ઉદાહરણ 12. એક ઉષ્મા એન્જિન ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી 360 જૂલ ઉષ્મા મેળવે છે અને 25 જૂલ જેટલું કાર્ય કરે છે. તો A. ઉષ્મા એન્જિનની કાર્યક્ષમતા શોધો. B. ચક્રીય પ્રક્રિયાના દરેક ચક્ર દરમિયાન ઉષ્મા એન્જિન પરિસરને કેટલી ઉષ્મા આપશે? ઉકેલ. અહીં Q1 = 360 જૂલ, W = 25 જૂલ. A. ઉષ્મા એન્જિનની કાર્યક્ષમતા eta W/Q1 25 જૂલ upon 360 જૂલ 0.07 7%. B. દરેક ચક્ર દરમિયાન પરિસરને મળતી ઉષ્મા Q2 = Q1 - W 360 - 25 335 જૂલ.